નમસ્કાર મિત્રો, ઇલા જયસ્વાલ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું મમરાનો એકદમ નવો નાસ્તો બનાવવાની રેસીપી। આ રેસીપી એકદમ ટેસ્ટી છે અને ફટાફટ બની જાય છે। તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં આપણે એક બાઉલમાં 2 કપ મમરા લઈશું। તેમાં 3 કપ પાણી એડ કરીશું। મમરાને સારી રીતે પલાળી લઈશું। હવે આપણે એક બીજો બાઉલ લઈશું। તેમાં અડધો કપ સોજી નાખીશું। 1/4 કપ દહીં નાખીશું। તેને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું। હવે તેમાં 1/4 કપ પાણી ધીમે ધીમે એડ કરીને મિક્સ કરીશું। તો સોજીનું આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે। હવે પલાળેલા મમરા અને સોજીના બેટરને ઢાંકણ વડે ઢાંકી લઈશું। તેને 20 મિનિટ સુધી એમ જ રહેવા દઈશું। 20 મિનિટ પછી ઢાંકણ હટાવીશું। હવે મમરામાંથી આપણે પાણી હટાવી દઈશું। તો આ રીતે ગળણીની મદદથી ગાળીને પાણી દૂર કરી દઈશું। તો આપણે મમરામાંથી પાણી હટાવી દીધું છે। હવે આપણે ગ્રાઇન્ડિંગ જાર લઈશું। પલાળેલા મમરાને તેમાં એડ કરીશું। સોજીના બેટરને પણ તેમાં નાખીશું। અડધો કપ પાણી નાખીશું। હવે આપણે તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું। તો આપણે તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લીધું છે। તેને આપણે બાઉલમાં કાઢી લઈએ। તો તમે જોઈ શકો છો કેવું સ્મૂથ બેટર છે। હવે તેમાં મીડિયમ સાઇઝનું ચોપ કરેલું ટામેટું નાખીશું। મીડિયમ સાઇઝની ચોપ કરેલી ડુંગળી નાખીશું। મીડિયમ સાઇઝનું અડધું છીણેલું બીટ નાખીશું। 1 ટીસ્પૂન આદુની પેસ્ટ નાખીશું। 1 ટીસ્પૂન ચોપ કરેલું મરચું નાખીશું। થોડાક લીલા ધાણા નાખીશું। 4 થી 5 ચોપ કરેલા મીઠા લીમડાના પાન નાખીશું। સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા નાખીશું। 1 ટીસ્પૂન લીંબુનો રસ નાખીશું અને આ બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈશું। તો આપણે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે। આપણું બેટર નાસ્તો બનાવવા માટે તૈયાર છે। હવે આપણે પેનમાં 1 ટેબલસ્પૂન તેલ નાખીશું। તેને ફેલાવી દઈશું। પછી તેના ઉપર થોડુંક બેટર નાખીશું। હળવા હાથે ફેલાવીશું। પછી તેના ઉપર ઢાંકણ ઢાંકી દઈશું।
અને મીડિયમ ગેસ ઉપર તેને 5 મિનિટ માટે પકવીશું. 5 મિનિટ પછી ઢાંકણ ખોલીશું. તેને પલટી નાખીશું. તેની બીજી બાજુને પણ 5 મિનિટ માટે ઢાંકણ ઢાંક્યા વગર પકવીશું. 5 મિનિટ પછી પલટીશું. તમે જોઈ શકો છો નાસ્તો બંને બાજુથી સારી રીતે શેકાઈ ગયો છે. તો નાસ્તાને આપણે પ્લેટમાં કાઢી લઈએ. એ જ રીતે આપણે બધા જ બેટરમાંથી નાસ્તો તૈયાર કરી લઈશું. આપણો એકદમ ટેસ્ટી મમરામાંથી તૈયાર કરેલો નવો નાસ્તો સર્વ કરવા માટે તૈયાર છે. નાસ્તો શાકભાજીથી ભરપૂર અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. આ નાસ્તાને ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.